મને બહાર ના પાડતો શું લેવા જાવ છો? કોને પૂછીને જાતા તમે હે? મુંગી રંબા લઈ જતી. એ તને કેટલી દાન તને મે ના પાડી છે કે તું ચૂપ. મારા છોકરાને તું ઠારવા લઈ જા માં. મે તને 500 દાન કીધું છે. હવે હું તને શરમ કરું દુખી નાખી તારો બાપોને હોય. ચૂપ. અને તમને મે કેટલી દાન ના પાડી કે આ મુંગલી હારે તમે રમવા શાય જાવ માં. હા તા તો મારા છોકરાનું નામ દીધું. આ તને લઈ જતા ટેંડોડિયા શું ખબર પડે? તું તો ઢાંઢા જેવી થઈ. કહું છું કે તું ઘીરે ઘીરે મર. એ તું મારું કોઈ દી માનીશ? બંધ થા. તને મેં કેટલી દાન કીધું કે તું આ ઘરમાંથી શાયક વઈ જા, પણ તું મરતી નથી અને શાય જાતી નથી. હવે મારે જ કાઈ કરવું પડશે આનું. હવે જો બેટા તેમ ઘરમાં વઈ જાવ હો. જો મદીકો ઘરમાં વઈ જાવ હો. એ તાર પપ્પા હુતા હે જગાડતી નહીં. તું છે ને મારે આયા ગાય કરવી છે અને તું લે આ પોદરાનું બકડ્યું અને પોદરા વીણ્યા તું આમ વાડિયુંમાંથી શેકી લીલા તાજા લે કે મને વીજળીની બીક લાગે. એ વીજળી તારા માથે નહીં પડે. એ વીજળી તારેથી હાથ ફૂટ છેટી રીશે. આલે બકડી ઉપાય બકડી જાય. એ બકડીયું જાય લે ના ઉપાય બકડી. ચૂપ. તારા બાપને ખબર પડશે ને તો મારા હારે લાયેલા છોકરા લઈને મને ઘર ભેગી પાછી કરી દીશે. જામ બજા. આમ જાને. એટલો રાતે વરસાદ આવ્યો. હવે એવો વકરો આવ્યો હશે ને, એટલું પાણી આવ્યું હશે ને, ગાંડી પાણી પીવા જશે ને તો વકરામાં કરતી જશે સીધે મોરબીના ડેમમાં. અને પછી હું મારા છોકરાને બેયને ઘીના લાડવા બનાવીને ખવડાવીશ. હવે અસલ મજાના ગરમા ગરમ પકોડા બનાવું મારા છોકરા હાટુ. બેરી આપ બોલા બે છોકરા તો આવી ગયા પણ હજી અમારી મૂંગલીનું આવી શા જોઈએ? એ બેરા એ આ મારો ભૂરિયો મને કહેતો તો કે બા આ મૂંગલી બોન્ડ રહી ને એને કે વરસાદમાં રમવાની બહુ મજા આવે છે. અમે તો ઘણું કીધું પણ કે નો આવી. શું કરવું મારે? એ થોડી સ્યા જેવી હઠીલી બેરી પહેલેથી ને જેની માં હતી ને તેની માં બહુ નથી હારતી. અને એ બેરી હું તો કહું મારા ભાઈ ઉઘડી જાઓ અને તારી ને મારી બેની જોડી થઈ ગઈ. બે છોકરા તારે અને એક છોડી મારે. અને એને હવે કેવું સંસાર આપણે હાલ છે હે? એ મેં તો કીધું તું ને તમને કે તમારી છોડીને હું હાસવીશ. તમે મારા હારે લાવેલા બે છોકરા અસલ મજાના હાસવો એટલે તમારી છોડીને હું હાસવીશ. એ બેરી મેં કોઈ દી તારા છોકરાને બેને ઓછું આવવા દીધું એ ના હો. તઈ પછી અને મને કાંઈ ચિંતા જ નથી. હવે તું તારે હે ને હગી માં ઘોડે જ હાસવેસ. મને વિશ્વાસ હે તારી માથે બેરી. હાસી વાત છે. એવી જ હું તમારી છોડીને રાખીશ. જેવા મારા બે છોકરાને રાખું એવી તમારી છોડીને રાખીશ. તમે તમારે જાવ વાડીએ ખેતરમાં પાણી ભરાઈ ગયું ને તો બધું બારું કાઢી નાખો તોડીને પાવ્યું. હા તો ઈ ફોડ તો આવું પાણી ભરાઈ ગયો રાતે વરસાદ કેટલો આવ્યો. તમારા હાટુ પકોડા બનાવી નાખું જાવ. એ હારું હાલ. તો જો કે મારી છોડીને હાસે હું તારા છોકરાને હાસું. શું હું કાઈ અહીંયા કણે છોડી હાસવાઈ છે ને હું જાણે એની નોકરાણી હોય. અમથું કાઈ મારે બીજું ઘર નથી થયું. એ અહીંયા કણે હું હે ને મારી હાવારે ધડાધડી વગાડતી હતી. મને કોક કે ને એ તો મને જરાય ન ગમે. કે દયાબેન તમારું ગામ તો અસલ મજાનું છે. ગામ તો મને બહુ ગમે પણ એક આ સોમાહાનું હંગવા બાય જાવું પડે ને એ એક મેળ નો આવે. એ છોડી એ મુંગી એ આવા વરસાદની તું ક્યાં જાસ? એ દયાબેન એ આ મુંગી હું બોલે હું તો કાંઈ એનું સમજતી જ નથી. એ ભાભી એ તમને ન ખબર હોય એ આ મુંગી એમ કહે છે કે મને મારી નવી માં એ અત્યારે આવા વરસાદની પોદરા વીણવા કાઢે છે અને એની નવી માં એને કેટલી કંદડે હે બિચારીને. એ બટા એ મને ખબર છે કે તારી નવી માં તને સોટલા ખેંચીને અને મારીને પોદરા વીણવા કાઢી છે. એ પણ બટા આમ તો જો આ વરસાદ કેવો છે અને વરસાદની આગાહી યાદ એટલી છે એ અને તું પોદરા વીણવા જઈશ ને તો આ નદી કોર જ જઈશ. એ નદી કેટલી આવે હે એ મારે ને ઈ હારું ઈના કરતા તું ઘીરે વઈ જા.
સોડી બટા એ હું તો કહું છું નથી જાવું એ બટા ઘીરે વઈ જા એ દયાબેન મને લાગે છે ઓલી રેખલી મારીમાં રહી ઈ બે છોકરા લઈને હારે આવી છે તો એને મારીમાં કેવી હાસે છે અને આ સગનભાઈને તો ખબર નહીં હોય કે આ સોડીને સાણા વીણમાં કાઢી છે સગનભાઈ ભેગા થાય ને તો દયાબેન આપણે વાત કરશું એ હાલ અરે મારી મૂંગી દીકરી રોતી સાની રહીશા તું ગમે તેટલો પોકાર કરીશ ને તો તારો અવાજ આયા કોઈ નહીં સાંભળે પણ આજે તારા મૂંગા અવાજ ત્યાં મેલડીને પોકાર કર્યો છે જો હું પવનના રેલે આવું મારી મૂંગી દીકરી તને બચાવવા હું આવું છું મારી મૂંગી દીકરી હું મેલડી તને મરવા નહીં દઉં એ ટપુ દાદા એ બાબલા એ માર વાડી પર નદી રહી ને ઈ બે કાંઠા જાય અને માછલા તો આવડા જાય એ હાલો બતાય પકડવા આ તાપો દાદા હાલો ને દઈ વાલિયા માટલા ધોઈતું ને પતલ છું હાલો ને એલા એ નદી બે કાંઠા જાય છે તળાય જાશો ને કોઈ તમારો ભા હામું નહીં જોય તાના માના ઘર ભેગા થાવ એમ તો ને તમારે આવું નથી દાદી તું થોતા બાના તાજો એ ભાઈઓ એ તમે ત્યાં દાવ તો એ વીજળી પર જાય ને તો ડબલું ધોલાઈ જાય શું કીધું બાબલા મારા રોયા મહણિયા ડબલું ઢોરાઈ જશે એ ડબલું મારું નહીં ઢોરાય એ ઘર ભેગી નો થા નકર વીજળી તારા માથે પડશે ને તો તું આઈને હેંગી રહીશ આ તમને તું દીધું મને દેવું આવે તે ને એક પાણો થોડું ફોન લઈને માથું બાથું મહિનાથી થાય એ ટપુ દોહા એ આને લઈને વિયા તાવ ને નકર ડબલે આયા દઈ શું એને એ બાબલા એ બઈવાય લપ નો કરવાનો એ હાલો આપણે હાલો દેવું આવે એવું તે અલ્લાહ હાલે તો દી રોયો તોતડો છે તો કેવી હવા કરે છે લે એ દયા પણ શું ઓલા બચાવરા હારે માથાકૂટ કરી તમે એ મારા રોયા એ તું ઈના જેવો થઈ ગયો હો એ ઓલી સોડીની ધ્યાન રાખ કાઈ એ તારી વવે ઈને મારીને પોદરા વીણવા કાઢી હે હાલે સુમલી આપણે આ માજે ભારે કરી ઓય બેરી એ હું છું બેરા એ બેરી તું કહેતી છે ને કે મૂંગલી રમવા જઈ હે ઓલી સુમલીએ અને દઈલીએ બે મને કીધું મને કે તો પોદરાને પકડ્યો લઈને પોદરા વીણવા જઈ છે આવા વરસાદનું જવા દેવાય એ પણ બેરું એ મને તો ખબર નથી આ છોકરા તો કે રમવા જાય છે હું રમવા જઈ તું છોડીનું એટલું ધ્યાન ના રાખી હતી ઉપર તારી ડોઈ નદી કેવી આવે હાંજુનો વરસાદ ઉડ્યો તો પાણી વધતું જાય સામુકનું એ બેરા એ તંતર તમે ઉપાધિ કરો માં એ હું જાઉં છું જોવા ક્યાં જાય છે હું હમણાં લઈ આવું મને તો એ છોડીની ઉપાધિ જેટલી થાય હવે વાડી હતા ને જાઉં હું પેલા હે ને આજકાલ ગોતતો આવું હોય તો અને તું જા મૂલ મોંગલા દાદા ઘર કોઈ કા બધે આટો માર આ ઓલી સુમલી ને અને મારી માલી દઈલી ને એ મારી મારીને બેન કાંઈ ધંધો જ નથી એ કોકને સાવ્યું જ મારતી હોય છે હવે મારે શું કરું અમારા ધણીને તો ખબર પડી જાય કે મેં પોદરા વીણવા કાઢી ઓલી ગાંડી જોઈને ભેગી મૂંગી થાય ને તો કહી દીધી મારી માએ મને પોદરા વીણવા કાઢી એ કે મારે ગાર કરવી હે હવે શું મારે કરવું આ દઈલી ભેગી થાય ને તો એમ થાય ગરકી દબી દઉં ભૂતડી નહીં લાય હું આમ ખોટું ગોતવા તો જાઉં અને મારી મમ્મી ભેગ્યું થાય ને તો પેલા ઈનો વારો લઈ લઉં આમ તો કેટલું પાણી જાય છે અને માછલા આપડાવડા જાય છે હાલો કાય કા તને હાલો દોવા દઈ તમે તોય માનતા નતા હવે ચાલો કેટલું પાણી જાય આમ તો ટપુ દાદા આમ જો તમે એ કોકની છોડી તણાય જીપતો ચાલી ઊભી છે એ ટપુ દાદા એ આ તો સગને છોડી મૂંગી આ બાપ એ હાલો પડી આપણે બધા હાલો ટપુ દાદા એ પાલો તમે તમને તલતા આવતું છે એ ટપુ દાદા એ બચારી કેવી તણાય છે એ જીપતો ચાલી બચારી ઊભી છે એ બાપલા કાઈ કરો મને તલતા નથી આવતું તું પઈને
એ ટપુ દાદા એ આમ જો એ સગના જોડી જીપતો ચાલીને ઊભી છે અને જો તણે જશે ને જાય છે મોરબીના ડેમમાં એ આપણને એકને ધબધા તરતા ના આવડતું એ હાલો સગનાને કેવા જેવી એ હાલો આપણે ધાય ધા જલે જાય ઓલા સદનાન તારી સોલી તને આપણે ધબલા તરતા આવડતું નથી હાલો ધાય ધા એ હાલો એ સોની જીપતો જઈને મૂકી દે છે ને તો મોરબીના ડેમમાં વજે છે ડેમમાં. એ ટપુ દાદા એ આપણું નામ આવશે આ મૂળો કાય મારી દીકરી હું જાણું છું કે તે મને પોકાર કર્યો છે એટલે તો હું આવી તારો જીવ બચાવવા. હા મારી ઢીંગલી હું જાણું છું કે તારી નવી માં તને ખૂબ મારે છે અને તને ખૂબ હેરાન કરે છે. અરે મારી ઢીંગલી તું ઘરે જા આજ પછી તારી નવી માં તને ક્યારે નહીં મારે અને તને કોઈ ગાંડી પણ નહીં કરે. અરે મારી ઢીંગલી તું શા માટે મૂંઝાસ? હવે તો જરાય મૂંઝાતી નહીં. હું મેરડી હંમેશા તારી સાથે છું અને આમ તો જો મારી ઢીંગલી મેં તારો જીવ બચાવ્યો છે તને હું નો વાહ પણ નથી આવવા દીધો. અરે મારી ઢીંગલી હવે તું ઘરે જા આમ તો જો ચારે કોઈ અંધારું સવાયું છે હમણે વરસાદ આવશે. આના જેવી મૂંગી દીકરીઓની સાથે રહું ઈ તો હું માં મેલડી અને બોલતાનો અવાજ તો હર કોઈ સાંભળે. મારી મૂંગી દીકરીઓનો અવાજ સાંભળો ને ઈ તો હું મેલડી. મારી મૂંગી દીકરી મને એક હાકલ કરે ને તો હું પલ મારલા પ્રસા પૂરું હો. રાધુ અરે મારી દીકરી મારી દીકરી એ તું ક્યાં હોય નથી બેટા? એ હું બધે નદી નાળામાં બધે ગોતી. એ બાપા એ તમને ખબર છે એ હું હે ને નદીમાં તણાતી હતી ને તે મેલડી માએ મને બચાવી અને હું મૂંગું બોલતી હતી ને મેલડી માએ મને હાજી કરી નાખી. અરે મારી દીકરી બોલતી થઈ ગઈ. અરે મારી કુંડની દેવી માં મેલડી એ માં તારી તો લીલા અપરમ પાર છે. બેટા એ આપણા કુંડના મેલડી માં જતા અને મારી દીકરીને બોલતી કરી નાખી. એ બાપા એ તમને ખબર છે કે મારા બા હું સાણવીરમાં નથી આવતી ને તો મને પટાણે સાણવીરમાં કાઢી. હાલ બેટા આજને મારીને કાઢી મૂકું અને મેં તો હે ને બેટા એ તારા હાટું જ બીજું ઘર માંડ્યું હતું નકર મને ઘર માંડવાનો શોખ જ નતો. હાલ બેટા એ નાના બાપા એ મારા બા હવે મને કાઈ નહીં કે એમને કાઈ નો કહેતા. ભલે મારી દીકરી ભલે. બોલો મેલડી મની બોલો મેલડી મની જય.